હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ અવર ચેનલ માય શબ્દકોશ ડિક્શનરી. લીંબુનો રસ કાઢવાનો સંચો, તેને હિન્દીમાં કહે છે નીંબુ નિચોડને વાલા. નીંબુ નિચોડને વાલા. તેને ઇંગ્લિશમાં કહે છે લેમન સ્ક્વીઝર. લેમન સ્ક્વીઝર. નેક્સ્ટ છે ડોલચું. ડોલચાને હિન્દીમાં કહે છે ડોલચી અને તેને ઇંગ્લિશમાં કહે છે મિલ્ક કેન. મિલ્ક કેન. નેક્સ્ટ છે તપેલી. તપેલીને હિન્દીમાં કહે છે ભગોના. ભગોના અને તેને ઇંગ્લિશમાં કહે છે પોટ. પોટ. નેક્સ્ટ છે વાસણ મૂકવાના સ્ટેન્ડ. વાસણ મૂકવાના સ્ટેન્ડને હિન્દીમાં કહે છે ડલિયા. ડલિયા અને તેને ઇંગ્લિશમાં કહે છે ડિશ રેક. ડિશ રેક. નેક્સ્ટ છે વાસણ ઘસવાનો વાયર. વાસણ ઘસવાના વાયરને હિન્દીમાં કહે છે જૂના. જૂના અને તેને ઇંગ્લિશમાં કહે છે સ્ટીલ વૂલ. સ્ટીલ વૂલ. જો તમને અમારા આવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને તમારા મિત્રોને શેર કરો.